आज 1 अप्रैल के हिसाब से आज मुस्लिम सेवा समाज ट्रस्ट की तरफ से ब्लड डोनेशन कैंप रखा गया और आसपास के सभी हमारे युवाओं ने इसमें भाग लिया। जिस तरीके से लोग 1 अप्रैल को मनाते हैं, लोगों को झूठ की तसल्ली देके, दिलासा देके, आज इसके उपलक्ष्य में हम लोगों ने 1 अप्रैल को थोड़ा सा चेंज करके आज ब्लड डोनेशन कैंप किया है, जिससे लोगों को इससे एक अच्छा मैसेज जाए, लोग एक दूसरे को ये विश करें कि झूठ फैलाएं। उससे बेहतर है कि हम आज समाज में ऐसा मैसेज पास करें कि लोग अब जो भी हो वो अच्छे काम करें। ब्लड डोनेशन कैंप एक ऐसा है कि आपका एक एक कतरा किसी के काम आए तो ये ज़िंदगी का सबसे अच्छा मैसेज है। थैंक यू। આજે જે અમારા યુથ ફેસ્ટિવલના જે વિનર્સ હતા એમના જે સર્ટિફિકેટ ડિસ્ટ્રિબ્યુશન બાકી હતું તેની માટે આજે એક ડીજે આયોજન કરવામાં આવ્યું, તેની સાથે સાથે આજે કોમર્સ ફેકલ્ટીના છેલ્લા દિવસ તરીકે અમે આજે 31 માર્ચે ડીજે સાયરસ જે વડોદરા નંબર 1 ડીજે છે તેને બોલાવીને વિદ્યાર્થીઓના મનોરંજન માટે આજે અમે આગળ ડીજેના તાલ સાથે વિદ્યાર્થીઓને આગળ જુમાવ્યા હતા। આજે રાતનો સાંજે જે પ્રોગ્રામ થયો એ નહીં તો છેલ્લા 6 થી 7 વર્ષમાં પહેલી વખત આજે સાંજે અહીંયા આગળ ઉત્સાહભેર અહીં આગળ વિદ્યાર્થીઓ જુમ્યા છે અને તે સાથે સાથે તમારી દરેકે દરેક મીડિયા ટીમે જે અમારા દરેકે દરેક એનએસયુઆઈના પ્રોગ્રામને જે સાથ અને સપોર્ટ આપ્યો છે તે બદલ ખૂબ ખૂબ આભાર। શહેરના વાડી વિસ્તારના કોફન ફળિયામાં હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે સુંદરકાંડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું। મહીસાગર જિલ્લાના લુણાવાડાથી આશરે 5 કિલોમીટર દૂર આવેલ સજ્જનપુર ખાતે બાલાજી હનુમાનજી શનિદેવ ધામમાં હનુમાન જયંતિની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભક્તોએ દિવસ દરમિયાન દર્શન તેમજ પ્રસાદીનો લાવો લીધો હતો। સજ્જનપુર ગામે છેલ્લા કેટલાય વર્ષોથી હનુમાન જયંતિનો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે।
આ દિવસે હોમ હવન પણ કરાય છે, તેમજ હનુમાન જયંતિના દિવસે મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે. ત્યારબાદ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ચૈત સુદ પૂર્ણિમા એ આજ કે દિન હનુમાન જી કા જન્મ હુઆ થા ઓર ઇસ પ્રોગ્રામ કો ઇસ કાર્યક્રમ કો પૂરે ભારત વર્ષ મે બડે હી ઉલ્લાસ કે સાથ જનમાનસ બડે હર્ષો ઉલ્લાસ કે સાથ બનાતા હે. આજ ઇસ મહીસાગર મંદિર મે મહીસાગર મંદિર મહીસાગર જિલ્લે કે અંદર બાલાજી હનુમાન શરણધામ મંદિર હે. યહાં પે ઇસ જિલ્લે સે ગોધરા મોડાસા માલપુર આજુબાજુ સે બહોત પબ્લિક દર્શન કરને આતી હે. લગભગ 10,000-15,000 કે આજુબાજુ ઓર લોક અપની મનોકામનાએ પૂર્ણ કરતે હૈ ભગવાન સે અપની ઈચ્છાએ માંગ કે. ઓર મેં યહાં પે લગભગ 8-10 સાલ સે ઇસી મંદિર મે હું. મહીસાગર જિલ્લામાં દેગમડા ખાતે માં મહીસાગર મંદિરમાં હનુમાન જયંતી પૂનમ અને શનિવારના ત્રિવેણી સંગમના પાવન અવસરે મહીસાગર જિલ્લાના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી મયુર પાટીલ સાહેબ દ્વારા મહીસાગર માની આરતી ઉતારવામાં આવી હતી અને સાથે જ પૂજાનો લાભ લીધો હતો. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા વર્ષોથી મહીસાગર મંદિર દ્વારા પૂનમના દિવસે મહાઆરતીનું સુંદર આયોજન કરવામાં આવે છે, જે મહાઆરતીમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કેશોદ તાલુકાના નુનારડા ગામે જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ તથા તાલુકા પંચાયત દ્વારા જુદા જુદા વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં ચેકડેમનું ખાતમુહૂર્ત નુનારડાથી તિતોડી, નુનારડાથી ખમીદાણા, નુનારડાથી મોટી ઘનસારી, ઈસરાથી ખમીદાણા તેમજ નુનારડા ગામ વિસ્તારમાં પેવર બ્લોક તેમજ કોઝવે સહિતના કામો મંજૂર થયા છે. પાણીની સમસ્યા હલ કરવા ચેકડેમનું જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન મનીષ નંદાણીયા, નુનારડા સરપંચ તથા ગ્રામજનોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કેશોદ તાલુકાના નુનારડા ગામની અંદર આ ગામના પ્રવાસ દરમિયાન મળેલી રજૂઆતના અનુસંધાને અહીંયા એક તળાવ આવેલું છે, બહુ મોટું તળાવ આવેલું છે, જેને થોડું ઊંડું કરવામાં આવે તો અનેક ખેડૂતોને ફાયદો થાય એવી વાતમાં ગામના લોકોએ રજૂઆત કરતા આ ગામના તળાવને મેં 1,00,000 રૂપિયાની ગ્રાન્ટ આપી છે, જે અનુસંધાને આજે એનું કામ શરૂ થયું છે, એનું ખાતમુહૂર્ત થયું છે. તેવી જ રીતે 2,00,000 રૂપિયા નુનારડાથી ટીટોડી જતા રાજમાર્ગની અંદર ચાલવાની પણ મુશ્કેલી પડતી હોય એવી પરિસ્થિતિમાં હતો, એટલે એમાં પણ આપણે 2,00,000 રૂપિયાની ગ્રાન્ટ નાખી છે. તેમ અને એવી રીતે નુનારડાથી ખમીદાણા જતો રસ્તો જે છે એની અંદર જંગલ, મતલબ કે બે બાજુના રસ્તામાં બાવળ ખૂબ વધી ગયા હતા, એને કટિંગ કરવા માટે પણ આપણે અહીંયા 1,00,000 રૂપિયાની ગ્રાન્ટ ત્યારે આપી છે. નુનારડા ગામની અંદર આવેલી જુદી જુદી શેરીઓમાં જુદા જુદા રસ્તામાં 4,00,000 રૂપિયાના પેવર બ્લોક મંજૂર કર્યા છે, જે તાલુકા પંચાયતની ગ્રાન્ટમાંથી આપણે કર્યા છે, અને એક કોઝવે મંજૂર કર્યું છે. આ બધા કામોના માંથી કોઝવેનું એક કામ બાકી છે, તળાવનું કામ ચાલુ છે, રસ્તાઓનું કામ ચાલુ છે, આ બધા કામ ચાલુ છે. એનાથી વિશેષ વાત કરીએ તો મોટી ઘસારીથી નુનારડા, અત્યારે નુનારડા ગામને આવવું હોય તો આમ ચર ફરીને આવવું પડે છે, જે 10 કિલોમીટર કે 15 કિલોમીટર જેટલું દૂર થાય. તો એ રસ્તાને અમે નોન પ્લાનમાં 150 લાખની જોગવાઈ કરી એસ્ટિમેટ બનાવી નાખ્યું છે, જે ગાંધીનગર મોકલી દીધું છે, જે કદાચ ગાંધીનગરની સરકાર મંજૂર કરશે તો ભવિષ્યમાં આ રસ્તો પણ ટૂંક સમયમાં થઈ જશે. એવી જ રીતે નુનારડાથી ખમીદાણા, નુનારડાથી ટીટોડી અને ઈસરાથી ખમીદાણા આ ચારેય રસ્તાને નોન પ્લાનમાં લઈ અને સમાવેશ કરી અને એમની અમે દરખાસ્ત ગાંધીનગર મોકલી દીધી છે, જેના બજેટ અંદાજે 4-5 કરોડ થાય છે, જે હવે સરકારશ્રીમાં મંજૂરીમાં છે. આમ કુલ મળીને નુનારડા ગામને જિલ્લા પંચાયતને તાલુકા પંચાયત તરફથી કુલ 11,50,000 રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી છે, જેમાં સૌથી વધારે ગ્રાન્ટ બાંધકામ સમિતિ આપી છે જિલ્લા પંચાયત જૂનાગઢ દ્વારા, અને એના કામો આજે અહીંયા શરૂ છે. કેશોદ ખાતે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સેમિનાર અને ભરતી માટેના નિઃશુલ્ક તાલીમ પરનું ઉદઘાટન કરવામાં આવ્યું. કેશોદ તથા આજુબાજુના તાલુકાના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે એક શૈક્ષણિક માર્ગદર્શન અંગે સેમિનાર તેમજ તમામ પ્રકારની ભરતીમાં પસંદગી પામે તે માટેનો નિઃશુલ્ક તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું.
સેમિનારમાં ભરતી માટેની જરૂરી માહિતી અને માર્ગદર્શન અનુભવી ટીમ દ્વારા આપવામાં આવશે. આ સેમિનારનું ધારાસભ્ય દેવાભાઈ માલમ, પૂર્વ ધારાસભ્ય હરિભાઈ દુડા, પૂર્વ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય બચુભાઈ સૌંદરવા, પૂર્વ ધારાસભ્ય વંદનાબેન મકવાણા, પૂર્વ ધારાસભ્ય સામંતભાઈ રાઠોડ, માધાભાઈ બોરીચા સહિતના આગેવાનોના વરદ હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અનુસૂચિત જાતિના આગેવાનો, વિદ્યાર્થીઓ અને ભાઈઓ બહેનો તેમજ આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેશોદ શહેરમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે ફીમાં સેમિનાર અને ક્લાસીસનું અમે, હું ને મારો મિત્ર વિકાસ બળવાના બંને, અમારું આયોજન હતું કે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને ફીમાં એજ્યુકેશન મળવામાં આવે, ફીમાં તેને લોકોને શિક્ષિત કરવામાં આવે તેવું એક નેક અભિગમ સાથે જે અમે લોકો, અમે બંને મિત્રોના સહયોગથી જે અમે કાર્ય કરેલું હતું તેનું આજે સમાજ અંબેડકર ભવન કેશોદ એ અમે એક ઉદઘાટન સમારંભ રાખેલો હતો, તથા વિદ્યાર્થીઓને શિક્ષણમાં શું કઈ રીતે કોમ્પિટિશન એક્ઝામમાં કઈ રીતના પ્રશ્નો પૂછાય, કઈ રીતનું શિક્ષણ હોય છે, કઈ રીતનું તેનું સિલેબસ હોય છે, તેના માટે વિવિધ ઓલ ગુજરાતમાંથી બધા તજજ્ઞો આવેલા હતા અને તેઓ લોકોએ જે કાર્યક્રમમાં આજે સહભાગી બને સેમિનારનું અમે ઓપનિંગ કરેલું છે. એસસી એસટી એક્ટ ફરીથી જે તે સ્થિતિમાં કરવામાં આવે તેવી માંગ સાથે કેશોદ દલિત સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. એસસી એસટીના લોકોના રક્ષણ માટે એટ્રોસિટીનો ધારો, જે બંધારણની જોગવાઈ મુજબ એક સુરક્ષા કવચનું કામ કરતો હતો, તે ધારાને સુપ્રીમ કોર્ટ દ્વારા તારીખ 20ના રોજ તોડવાનું કાર્ય કરેલ છે. આ પ્રકારના સુપ્રીમ કોર્ટના નિર્ણયથી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોમાં ભય ફેલાઈ ગયો છે, પોતે અસુરક્ષિત થઈ ગયા હોય તેવા ભયમાં આવી ગયા છે. સુપ્રીમ કોર્ટના નિર્ણયમાં ફેરફાર કરી મૂળ સ્થિતિમાં રાખવામાં આવે તેવી માંગણી સાથે કેશોદ દલિત સમાજે ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રાષ્ટ્રપતિ સુધી રજૂઆત પહોંચાડવા જણાવ્યું હતું. 8 દિવસ પહેલા જે સુપ્રીમ કોર્ટે અનુસૂચિત જાતિ અને જનજાતિના એટ્રોસિટી ધારાને જે નાબૂદ કર્યો છે અને અનુસૂચિત જાતિના અને અનુસૂચિત જનજાતિના લોકોને કાયમી માટે જે એક સુરક્ષારૂપી કવચ પાડતો આ કાયદો, જે મનઘડત જજોના નિર્ણયથી જે નુકસાની થઈ છે આ સમાજને, એ સમાજની નુકસાની ફરી પાછી જીવિત થાય એ માટે આજે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર રાષ્ટ્રપતિશ્રીને ઉદ્દેશી લખેલું છે. તો રાષ્ટ્રપતિશ્રીને અમારે વિનંતી છે કે જે કાયદો હતો એ ફરી પાછો જીવિત રહે અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જે કાંઈ ધારા મુજબ એમને લાભો હતા એ મળતા રહે, એટ્રોસિટી એમને જળવાઈ રહે અને જે અમારું તે કાયમી માટે અમને મળતું રહે એ માટે આજે અમે સમાજના તમામ લોકો, પૂર્વ ધારાસભ્યો અને સમાજના આગેવાનો બધા મળી આજે અહીંયા કેશોદ ખાતે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે. તો અમારી આ માંગણી સ્વીકારી અને ફરી પાછો મૂળ કાયદામાં સરકારશ્રી ધ્યાન આપી અને ફરી પાછું આનું રિવિઝન થાય અને જળવાઈ રહે એવી અમે વિનંતી કરી છે. અને 2 તારીખે જે ભારત બંધનું એલાન છે એમાં પણ અમારો સાથ અને સહકાર છે. તો બધા વેપારી ભાઈઓને તેમજ ગામજનોને અમે વિનંતી કરીએ છીએ કે 2 તારીખે ગામ શાંતિથી બંધ રાખે અને અમને સહયોગ કરે એવી વિનંતી. જય ભીમ. હળવદ રણજીતગઢ ગામમાં જાપાના તોડાની દેવીમાં શક્તિનો શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. રણજીતગઢ ગામે શતાબ્દી મહોત્સવ નિમિત્તે વહેલી સવારે ગામના ટોળેમાં શક્તિના નવરંગા માંડવાનું સ્થાપન કરવામાં આવ્યું અને નવચંડી યજ્ઞની શુભ શરૂઆત શાસ્ત્રી શ્રી રાજુભાઈ હળવદ દ્વારા કરવામાં આવી. ત્યારબાદ સાંજે 5 કલાકે રણજીતગઢ ગામે ધાંત્રા સ્ટેટના રાજવી પરિવાર શ્રી રણમલસિંહજી ઝાલ મુખ્ય અતિથિ તરીકે પધાર્યા. સાથે ઝાલાવાડા ઇતિહાસ સંશોધન મંડળના પ્રમુખ શ્રી કિશોરજીન ઝાલા તથા તેમની સમગ્ર ટીમે હાજરી આપી હતી. આ તમામ મહેમાનોનું ગ્રામ લોકોએ ઢોલ નગારા દ્વારા ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે રણજીતગઢના ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. ત્યારબાદ સ્ટેટમાંથી પધારેલા રાજી પરિવારનું સાફા અને ફુલહાર દ્વારા ગામના સરપંચ શ્રી બળદેવભાઈએ સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમની ન્યૂઝ ટુડે ટીમે મુલાકાત લીધી હતી. સાંજે 5:30 કલાકે સમગ્ર ગામે સમૂહમાં મહાપ્રસાદ લીધો હતો. ત્યારબાદ રાત્રે સભામાં હરિકૃષ્ણ સત્સંગધામ રણજીતગઢમાંથી ભક્તિ હરિસ્વામી, કોઠારી સ્વામી અને સંતો પધાર્યા હતા. સ્વામીજીએ વ્યસનમુક્તિ અને ભગવાન પર પૂરેપૂરો ભરોસો રાખી જીવનને ભક્તિ સાધનામાં જોડાઈ રહેવાના દ્રષ્ટાંતો આપ્યા હતા. ત્યારબાદ રાત્રે 10:30 કલાકે ભવ્ય ડાક ડમરૂનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સાયલાથી પધારેલ રાજુભાઈ રાવલ દ્વારા ભવ્ય ડાક ડમરૂની રમઝટ બોલાવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન પંકજભાઈ સિંધવ દ્વારા કરવામાં આવ્યું હતું.
આ રીતે રણજીતગઢ ગામની ટુડાની દેવીમાં શક્તિનો શતાબ્દી મહોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ભવ્યાતિ ભવ્ય આયોજન ગામ સમસ્તથી કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાના ભુજાડ ગામે અખંડ પ્રભુ ભજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર નર્મદા જિલ્લામાં હનુમાન જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તે પ્રસંગે નર્મદા જિલ્લાના ધારાસભ્ય શ્રી પીડી વસાવાના ગામ ભુજાડ ખાતે 24 કલાકના અખંડ ઉભા ભજનનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વર્ષોથી યોજાતા ઉભા ભજનમાં મોટી સંખ્યામાં આસપાસના ગામના ભક્તો ભાગ લે છે અને ભજન મંડળીઓ દ્વારા વિવિધ ભજનોના સૂર રેલાવાય છે. આ અખંડ ઉભા ભજનમાં સતત 24 કલાક ભજન કરવામાં આવે છે. નર્મદા જિલ્લાના કુંવરપરા, ચીખલી, ડોલર, ખોટા અંબા, ખામર સહિતના ગામોમાંથી ભજન મંડળીઓએ ઉભા ભજનમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં નર્મદા જિલ્લાના નાંદોદના ધારાસભ્ય શ્રી પીડી વસાવા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી જતીનભાઈ વસાવા સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ જન્મદિવસ અમે વર્ષોથી ભાવથી પ્રેમથી ધૂમધામથી અમે ઉજવીએ છીએ. હનુમાનજી મહારાજની પાસે શીખવું હોય તો એ દાસ્ય ભક્તિ એમની પાસે છે. સ્વામીની સેવા એ જ માત્ર એમનો ઉદ્દેશ હતો. અને રામ શબ્દ, રામ સીતારામ, સીતારામ, દુનિયા આનાથી તો બંધાયેલી છે. પરમાત્માને આત્માની વાત થાય છે. આત્માનો અંશ પરમાત્માનો હશે, આત્મા છે, પોતાના હૃદયમાં વસેલો છે. સર્વધર્મ સંભાવની વાત અમે બધા જ અહીં આવે આ ભજનમાં 24 કલાકના ઉભા ભજનમાં બધા જ સમાજના લોકો પ્રેમ ભાવથી આનંદ ઉલ્લાસથી ભાગ લે છે. અને હનુમાનજી દાદા તો ચારો યુગમાં છે. હજાર અમર નવયુવાનોને પ્રેરણા આપે. શક્તિ, દાસ્ય ભક્તિ, બ્રહ્મચર્યની વાત, દેશભક્તિની વાત, દાસ્યભક્તિની વાત હનુમાન દાદા પાસે શીખે. અને અમારો સમાજ ભલે આદિવાસી સમાજ છે, અમર હતો, પણ તે જમાનામાં પણ પ્રભુ ભક્તિ છોડી નથી. 24 કલાકનું ભજન યથાશક્તિ ફાળો આપીને ભંડારો કરે અને આજુબાજુના બધા જ સર્વે ભક્તજનોને બોલાવીને આનંદ ઉલ્લાસથી આ પર્વ ઉજવે. નર્મદા જિલ્લાના કેવડિયા કોલોની ખાતે મહેસૂલ વર્ગના કર્મચારીઓ અને અધિકારીઓ સાથે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. નર્મદા જિલ્લા કલેક્ટર શ્રી આર એસ નીનામાએ આજે જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના કેવડિયા કોલોની મુકામે રેવા ભવન ગેસ્ટ હાઉસ ખાતે નર્મદા જિલ્લાના મહેસૂલી અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ માટે યોજાયેલી ચિંતન શિબિરને દીપ પ્રાગટ્ય દ્વારા ખુલ્લી મૂકી હતી. કેવડિયા કોલોની ખાતે જિલ્લાના મહેસૂલ વિભાગના કર્મયોગીઓની ચિંતન શિબિરને સંબોધતા જિલ્લા કલેક્ટર શ્રી આર એસ નીનામાએ જણાવ્યું હતું કે જિલ્લા વહીવટી તંત્ર એકંદરે લોકોની પ્રજાકીય સુખાકારી માટે કામગીરી કરીને લોકો સુધી યોજનાકીય લાભો પહોંચાડે છે, ત્યારે પ્રજા અને સરકાર વચ્ચેની જિલ્લા વહીવટી તંત્રની સેતુરૂપ ભૂમિકા વધુ અસરકારક અને પરિણામલક્ષી બની રહે તે માટે જિલ્લામાં સૌ કોઈ કર્મયોગીઓને યોગ્ય ચિંતન અને મનન કરવાનું આહ્વાન કરી ટીમ નર્મદા પાસેથી તેમણે રચનાત્મક સૂચનો આવકાર્યા હતા. કેન્દ્રીય નીતિ આયોગના સૂચવ્યા મુજબના વિષયો ઉપર પણ વિસ્તૃત કામ કરવા માટે કલેક્ટરશ્રીએ આહ્વાન કર્યું હતું. આ તો અત્યાર સુધીના સમાચાર. આ સાથે મારી ટીમને રજા આપશો. નમસ્કાર. વંદે માતરમ. વંદે ગુજરાત.